गुड मॉर्निंग स्टूडेंट्स, आई होप ऑल ऑफ यू आर ओके। लेट्स एनर्जाइज टूडेज मॉर्निंग विथ वन एनर्जेटिक थॉट। टूडेज थॉट, फॉलिंग डाउन इज नॉट डिफीट, बट नॉट ट्राइंग टू अपलिफ्ट आफ्टर फॉलिंग इज डिफीट। पड़िया रहू ए पराजय नहीं, पण पड़िया पछी उभा थवानी कोशिश न करवी, दैट इज डिफीट, ए पराजय छे। पड़िया पछी पण प्रगति उन्मुख थवाना सुंदर विचार साथे चालो करिए आजना शिक्षण नी शुरुआत। सो डियर स्टूडेंट्स, वी हेड कम्प्लीटेड सिंपल प्रेजेंट पास्ट एंड फ्यूचर, सिंपल कैटेगरी ऑफ टेंस वी हेड कम्प्लीटेड। टुडे वी विल स्टार्ट विथ कंटिन्यूअस टेंस। वी विल स्टार्ट विथ प्रेजेंट कंटिन्यूअस टेंस। Present continuous tense. Continue. The word itself is suggestive. Continue. आपने कहे ना continue रखो, चालू रखो. Continuous means चालू. Present means वर्तमान. अने tense means काल. Present continuous tense. चालू वर्तमान काल. Let's see how it is formed. Let's see its formation. चालू वर्तमान काल केवी रीते बने? तो खूब सिंपल, वेरी सिंपल ट्रिक टू रिमेम्बर द फॉर्मेशन इज चालू काळ आवे, कंटीन्यूअस टेन्स आवे, એટલે યાદ રાખજો દીકરીઓ, કન્ટિન્યુઅસ ટેન્સ આવે એટલે આઈએનજી રૂપ આવે, આઈએનજી ફોર્મ। પછી એ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ હોય, પાસ્ટ કન્ટિન્યુઅસ હોય કે ફ્યુચર કન્ટિન્યુઅસ હોય, ચાલુ કાળ આવે, કન્ટિન્યુઅસ ટેન્સ આવે એટલે આઈએનજી તો આવે જ। આઈ વિલ શો યુ વેરી સિમ્પલ ટ્રિક સો ધેટ યુ કેન રિમેમ્બર ઇટ ઇઝ અ વેરી ઇઝી વે એન્ડ ફોર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમ। ખૂબ સરળતાથી અને લાંબા સમય સુધી યાદ રાખવાની ટ્રિક હું તમને બતાવી રહી છું। ચાલુ કાળ આવે એટલે આઈએનજી, બીજી રીતે યાદ રાખવું હોય તો આઈએનજી આવે એટલે ચાલુ કાળ આવે જ, અને એની આગળ પ્રેઝન્ટ ટેન્સ એટલે ટુ બી ના પ્રેઝન્ટ ફોર્મ્સ, પ્રેઝન્ટ ફોર્મ્સ ઓફ ટુ બી, ટુ બી ના વર્તમાન કાળના રૂપ કયા કયા? એમ ઓર ઇઝ ઓર આર। સો M is R plus ing means present continuous। હવે ing લગાડવાના નિયમ છે, ing લગાડવાના નિયમો આપણે જોઈશું। See, no one is going to ask you the theory in tense or in grammar, but the concept should be clear in your mind, so I will explain you the rules through example। હું તમને નિયમ એ એક્ઝામ્પલ થ્રુ સમજાવીશ। As for example, I write, આ એક ક્રિયાપદ લખ્યું મેં, રાઇટ માં લાસ્ટ વર્ડ ઈ છે, જે ક્રિયાપદ ને અંતે લાસ્ટ માં ઈ આવતું હોય તેમાં ઈ નીકળી જાય છે, એન્ડ સ્પેલિંગ વિલ બી રાઇટિંગ, આઈએનજી લગાડતા ઈ નીકળી જાય છે। ઇન ધ સેમ વે કમ, ધ લાસ્ટ વન ઈ, આઈએનજી લગાડ હશે તો ઈ નીકળી જશે લાસ્ટમાં આવેલો, એન્ડ સ્પેલિંગ વિલ બી COM ING। સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ રૂલ ઓફ આઈએનજી, આઈએનજી લગાડવાનો પહેલો નિયમ, અંતે ઈ આવ્યો હોય તો ઈ નીકળી જાય અને આઈએનજી લાગે। સેકન્ડ વન, આઈએનજી લગાડવાનો આપણે બીજો નિયમ જોઈએ। આઈ વિલ ગીવ યુ એક્ઝામ્પલ ફર્સ્ટ, ધેન વી વિલ ગો ઓન રૂલ। રન આ એક ક્રિયાપદ છે, લાસ્ટ એન, એન ઇઝ કોન્સોનન્ટ એટલે કે ગુજરાતીમાં વ્યંજન, લાસ્ટ લેટર છેલ્લો અક્ષર વ્યંજન છે, એની આગળ કોન્સોનન્ટ એટલે કે સ્વર આવેલો છે, છેલ્લે વ્યંજન હોય અને એની આગળ એક સ્વર આવેલો હોય તો લાસ્ટમાં આવેલો વ્યંજન બેવડાય છે અને આઈએનજી લાગે છે, સો અવર સ્પેલિંગ વિલ બી આર યુ ડબલ એન આઈએનજી। ઓકે, ઇન ધ સેમ વે આઈ વિલ ગીવ યુ અનધર એક્ઝામ્પલ, સો ધીસ પોઈન્ટ વિલ બી ક્લિયર ટુ યુ ઇન યોર માઇન્ડ। કટ, લાસ્ટ વર્ડ ટી, ટી ઇઝ કોન્સોનન્ટ, ટી એ વ્યંજન છે, એની આગળ આ એક સ્વર આવ્યો છે, વ્યંજન બેવડાશે, પાછો ટી લાગશે અને આઈએનજી થશે, સો અવર સ્પેલિંગ વિલ બી સી યુ ડબલ ટી આઈએનજી।
एक्जाम में वर्ब फॉर्म्स नी ब्लैंक में जयरे आईएनजी लखवानू कोई पण क्रियापद लखवानू आवे त्यारे विद्यार्थी मित्रों याद राखजो आईएनजी लखवामां स्पेलिंग में बी केरफुल बी एक्यूरेट लास्ट में ई आव्यो होय ई निकली जशे छेल्ले व्यंजन आव्यो होय एनी आगळ स्वर होय व्यंजन बेवड़ाशे नाउ लेट सी द टेन्स इंडिकेटर्स विच वर्ड्स इंडिकेट धीस टेन्स क्या शब्दों आ चालू वर्तमान काल दर्शावे छे नाउ आई विल स्पीक गुजराती मीनिंग ऑल्सो विथ राइटिंग नाउ एटले हमणा ज अत्यारे ज लुक लुक एटले जुओ लिसन एटले सांभळो रन एटले दौड़ो हियर अही This type of words, these keywords indicate present continuous tense. આ શબ્દો આવ્યા હોય તો સમજી જવું આપણે ચાલુ વર્તમાન કાળ વાપરવો. Now, when it is used, આપણે ચાલુ વર્તમાન કાળ ક્યારે વાપરી શકીએ? તો કે when any action takes place at the time of speaking, in order to describe that action, present continuous tense is used. In Gujarati, I am repeating, બોલતી વખતે કોઈ ક્રિયા ચાલુ હોય તો બોલતી વખતે જે ચાલુ રહેલી ક્રિયા હોય એને દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળ વપરાય. એઝ ફોર એક્ઝામ્પલ ધ ફેન ઇઝ મૂવિંગ. હું બોલું છું ત્યારે પંખો ચાલુ છે. ધ ફેન ઇઝ મૂવિંગ. યુ આર લિસનિંગ ટુ મી. હું બોલું છું ત્યારે તમારી સાંભળવાની ક્રિયા ચાલુ છે. આર લિસનિંગ ટુ મી. આઈ એમ સ્પીકિંગ. મારી બોલવાની ક્રિયા ચાલુ છે. ઓકે. યુ આર લર્નિંગ. આઈ એમ ટીચિંગ. બરાબર. બોલતી વખતે જે ક્રિયા ચાલુ હોય એને માટે ચાલુ વર્તમાન કાળ. નાઉ લેટ સી સમ ઓફ ધ એક્ઝામ્પલ્સ. બ્લેન્ક ના રૂપમાં જ આપણે એક્ઝામ્પલ જોઈશું એટલે હાઉ ટુ ફિલ ઇન ધ બ્લેન્ક્સ ધેટ ઓલ પ્રેક્ટિસ ઓલ્સો યુ વિલ ગેટ. બ્લેન્ક ના રૂપમાં જોઈએ જેથી તમને વર્બ ફોર્મ ની બ્લેન્ક ની પ્રેક્ટિસ પણ મળી જાય. I blank right now. Earlier also I had told you this rule is applicable for any tense. જ્યારે પણ કોઈ પણ ક્રિયાપદના રૂપની વર્બ ફોર્મની બ્લેન્ક આવે ક્રિયાપદનું યોગ્ય રૂપ જ્યારે મૂકવાનું આવે ત્યારે સૌથી પહેલા તો આપણે કાળ નક્કી કરવાનું. તો જોવું વાક્યમાં કોઈ કાળસૂચક શબ્દ છે તો ખબર પડશે હા નાવ. નાવ કયો કાળ બતાવે? કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ ચાલુ વર્તમાન કાળ. ચાલો આઈ સાથે શું આવશે? તો કે એમ. આ તો તમને ખબર જ હશે એમ ઇઝ આર માંથી. આઈ થોટ ધેટ યુ હેડ ઓલરેડી લર્ન ધેટ્સ વાય આઈ હેડ નોટ મેન્શન્ડ. કારણ કે આ તો બહુ બેઝિક વાત છે. એમ ઇઝ અને આર માં એમ છે તે આઈ સાથે વપરાશે. ઇઝ જે છે તે હી શી અને ઇટ સાથે વપરાશે. આ તો ઓબ્વિયસલી તમને ખબર જ હશે. ઇન પ્રીવિયસ સ્ટાન્ડર્ડ યુ હેડ ઓલરેડી લર્ન ધેટ્સ વાય આઈ હેડ નોટ મેન્શન્ડ ઇટ અર્લિયર. યટ અગેન આઈ એમ રિપીટિંગ. આર જે છે એ યુ સાથે. વી ધે બહુવચનના નામ સાથે બહુવચનના કરતા સાથે વપરાશે. અહીંયા આઈ છે એટલે આપણે એમ લખ્યું એમ ઇઝ આર માંથી. અને કન્ટિન્યુઅસ ચાલુ કાળ એટલે આઈએનજી. આઈએનજી લખવામાં બી કેરફુલ. લાસ્ટ ઈ ઇઝ ધેર સો ઓમિટ ઈ. ઈ ને આપણે કાઢી નાખીશું એન્ડ આઈએનજી વિલ બી એડેડ. આઈ એમ રાઇટિંગ નાઉ. વર્શિપ પૂજા કરવી. શી બ્લેન્ક ધ ગોડ. નાવ
वर्शिप नो योग्य रूप लखवानुं छे, नाव आव्युं छे एटले चालू वर्तमान काल वापरीशुं, एटले शी साथे इज आवशे, सी इज वर्शिपिंग मां पी ए कॉन्सोनंट एटले व्यंजन छे, नी आगळ वोवेल एक स्वर आवेलो छे, व्यंजन बेवड़ाशे अने आईएनजी लागशे. आई विल गीव यू अधर टू ब्लेंक्स फॉर यू फॉर सेल्फ प्रेक्टिस, ओके, देट विल बी इन योर होमवर्क. होमवर्क माटे तमने प्रेक्टिस थाय माटे हुं बीजी बे ब्लेंक आपुं छुं. लुक शी ब्लेंक डांस, डांस नो प्रोपर फॉर्म तमारे मुकवानु छे. लिशन, लिशन એટલે સાંભળો. ધ ડોગ બ્લેન્ક ઇન્ટુ બ્રેકેટ બાર્ક, બાર્ક એટલે ભસવું. હિયર વન થિંગ આઈ વોન્ટ યુ ટુ નો, બાર્ક એટલે એના બે અર્થ થાય. બાર્ક નો જ્યારે વેન ઇટ ઇઝ યુઝડ એઝ અ વર્બ, જ્યારે એનો ક્રિયાપદ તરીકે ઉપયોગ થાય ત્યારે ભસવું, અને બાર્ક નો એક અર્થ જળની છાલ એવો પણ થાય છે. ઓકે, ધીસ ઇઝ જસ્ટ ફોર યોર નોલેજ. નાવ વી શેલ સ્વિચ ઓવર ટુ ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ. इंटरोगेटिव मीन्स क्वेश्चन, प्रश्नार्थ वाक्य आपणे જોઈશું. ધ સેમ થિયરી ઇઝ એપ્લિકેબલ ટુ ઓલ ટેન્સીસ. પ્રશ્નાર્થ વાક્યની બેઝિક સ્ટ્રક્ચર, કર્તા ક્યાં આવશે, તો કે વચ્ચે આવશે. કોની વચ્ચે આવશે, બે ક્રિયાપદની વચ્ચે આવશે. ક્રિયાપદ તરીકે એક બાજુ એમ અથવા ઇઝ અથવા આર આવશે અને બીજી બાજુ આઈએનજી આવશે, પ્લસ અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દ એન્ડ ક્વેશ્ચન માર્ક. લેટ સી ઇટ્સ એક્ઝામ્પલ. Are you writing now? See, does this sentence follow the structure? આપણી રચના પ્રમાણે આ સેન્ટેન્સ છે કે કેમ, ચલો ચેક કરીએ. યુ કરતા છે, બે ક્રિયાપદની વચ્ચે છે, એક બાજુ યુ પ્રમાણે આર આવ્યું છે, બીજી બાજુ આઈએનજી, આઈએનજી માં સ્પેલિંગ બરાબર છે, એ નીકળી ગયો, અને લાસ્ટ ક્વેશ્ચન માર્ક. ઓકે, સો ઇટ્સ વેરી ઇઝી. નાવ લેટ્સ સી નેગેટિવ સેન્ટેન્સીસ. नेगेटिव सेंटेंसेस एंड प्रेजेंट कंटिन्यूअस टेंसेस. अगेन नेगेटिव मीन्स नॉट, वेरी सिंपल. द बेसिक स्ट्रक्चर रिमेन्स द सेम इन ऑल टेंसेस. नॉट, नॉट क्या आवशे, इट विल कम बिटवीन टू फॉर्म्स ऑफ द वर्ब, એટલે કે ક્રિયાપદના બે રૂપની વચ્ચે આવશે. ક્રિયાપદનો એક રૂપ, અહીંયા બીજું રૂપ. અને નેગેટિવ સેન્ટેન્સ કે આમ તો એ વિધાન વાક્યનો જ પ્રકાર છે, એટલે આગળ આપણે કરતા લખીશું. અધર વર્ડ્સ વિલ બી હિયર અને full point. Let's see the example so that you can understand this structure in a better way. Example, he is not paying attention to what I say. Pay attention, to pay attention to એટલે ધ્યાન આપવું. Another thing, ગ્રામર માં વચ્ચે વચ્ચે બીજા નાના નાના ગ્રામર ના પોઈન્ટ્સ આવે તે હું તમને સાથે સાથે એની હિન્ટ આપતી રહીશ, કારણ કે ગ્રામર જે છે એ ખૂબ વિશાળ છે. ગ્રામર એક આપણે પોઈન્ટ ગ્રામર નો શીખતા હોઈએ, તેમાં વચ્ચે વચ્ચે બીજા પોઈન્ટ આવે તો આપણે એ ધ્યાનમાં રાખતા જઈશું. Pay attention is always, attention, this verb is always followed by to. ગુજરાતીમાં કહી દઉં, pay attention પછી હંમેશા to આવે છે. એવું જ એક બીજું verb છે, આગળ આવી ગયું હશે તમને, listen. Listen એટલે સાંભળવું. Listen પછી હંમેશા to આવે જ. Many times you might have heard me saying listen to me. તમે ઘણી વાર સાંભળ્યું હશે મને કહેતા કે listen to me, listen to, listen પછી to આવે જ. Okay?
ही इज नॉट. नॉट ક્યાં આવ્યું? તો કે બે ક્રિયાપદની વચ્ચે એક બાજુ ઇઝ છે, બીજી બાજુ આઈએનજી છે. બે ક્રિયાપદની વચ્ચે નોટ આવ્યું. નેગેટિવ સ્ટ્રક્ચર. અનધર થિંગ આઈ વોન્ટ ટુ ડ્રો યોર અટેન્શન, બીજી એક બાબત ઉપર મારે તમારું ધ્યાન દોરવું છે કે આપણે જે આ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં આઈએનજી લખીએ છીએ, માત્ર આઈએનજી લખીશું તો એ ક્રિયાપદ નથી. એઝ ફોર એક્ઝામ્પલ, ઇફ યુ રાઇટ ગોઈંગ, ઓનલી ગોઈંગ, એકલું આઈએનજી ફોર્મ ને ક્રિયાપદ કહેવાય નહીં. એકલું ગોઈંગ લખશું તો દેટ ઇઝ રોંગ, દેટ ઇઝ નોટ વર્બ. એ આગળ જતા આપણે શીખીશું, દેટ ઇઝ પ્રેઝન્ટ પાર્ટિસિપલ, દેટ વી વિલ સી લેટર ઓન, બરાબર. પણ તમે એમ ગોઈંગ અથવા ઇઝ ગોઈંગ અથવા તો તમે આર લખો અને આગળ એમ ઇઝ આર ઉમેરો અને પછી ગોઈંગ લખો, પછી આઈએનજી ફોર્મ લખો, ધેન એન્ડ ધેન ઇટ બીકમ્સ વર્બ, પછી જ એ ક્રિયાપદનું રૂપ ધારણ કરે. એટલે એકલું આઈએનજી ફોર્મ ક્યારેય પણ ક્રિયાપદ તરીકે આવતું નથી. આગળ એમ ઇઝ આર અથવા તો પાસ્ટ કન્ટિન્યુઅસ હોય તો વોઝ વેર તમારે લગાડવા જ પડે. ઓકે, આ સાથે જ આપણે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ જોયા, એની સાથે ડબલ્યુ એચ વાળા પ્રશ્ન તરફ થોડી નજર કરી લઈએ. ઇટ્સ વેરી ઇઝી, ઇટ ઇઝ જસ્ટ લાઈક ધ સિમ્પલ ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ. ડબલ્યુ એચ ક્વેશ્ચન્સ. ડબલ્યુ એચ ક્વેશ્ચન્સ ની ફોર્મેશન જે છે એ આપણે સાદા પ્રશ્નાર્થ વાક્યની જે રચના જોઈ એ જ પ્રમાણે છે. ધ ઓનલી ડિફરન્સ, માત્ર ફેરફાર એટલો છે કે જે આપણે ક્રિયાપદ પછી કરતા અને બીજું ક્રિયાપદ લખતા શરૂઆતમાં ડબલ્યુ એચ વર્ડ્સ આવશે. એઝ ફોર એક્ઝામ્પલ, આઈ વિલ ગીવ યુ એક્ઝામ્પલ સો દેટ યુ કેન અન્ડરસ્ટેન્ડ ઇટ સ્ટ્રક્ચર. વોટ આર યુ ડુઈંગ નાઉ? જુઓ, આ બે ક્રિયાપદ છે, સ્ટ્રક્ચર ફોલો થાય છે આ સેન્ટેન્સમાં. વી વિલ ચેક આર ને ડુઈંગ, બે ક્રિયાપદ છે, એની વચ્ચે કરતા છે. યાદ રાખીશું આપણે વિદ્યાર્થીની મિત્રો કે કરતા હંમેશા પ્રશ્નાર્થ વાક્યમાં શરૂઆતમાં ક્યારે નહીં આવશે, બે ક્રિયાપદની વચ્ચે જ આવશે, બરાબર. અને ડબલ્યુ એચ વર્ડ છે તે આગળ આવ્યું ડબલ્યુ એચ ક્વેશ્ચન ફોર્મ. બીજું એક એક્ઝામ્પલ જોઈએ સો દેટ ધ કન્સેપ્ટ વિલ બી ક્લિયર ઇન યોર માઇન્ડ. વેર આર યુ ગોઈંગ? વેર ડબલ્યુ એચ વર્ડ પહેલા આવ્યો, પછી બે ક્રિયાપદ, વચ્ચે કરતા. ઓકે, ઇન ધીસ વે વી કેન ફ્રેમ ધ ડબલ્યુ એચ ક્વેશ્ચન્સ ઓલ્સો ઇન પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. Now we shall switch over to past continuous tense. It's also very easy, just like the previous one. આગળના બધા ટેન્સીસ જોયા એ જ પ્રમાણે આ ટેન્સ પણ ખૂબ સરળ છે. We will understand this word past continuous. Continuous, continue, ચાલુ. Past, ભૂત, past tense, ભૂતકાળ. ચાલુ ભૂતકાળ, પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે ચાલુ ભૂતકાળ. નાઉ લેટ સી ઇટ્સ ફોર્મેશન, હાઉ ઇટ ઇઝ ફોર્મ્ડ, કેવી રીતે બને છે. ઇન ધ પ્રીવિયસ ટેન્સ, વાઇલ એક્સપ્લેનિંગ યુ ધ અર્લિયર પ્રીવિયસ ટેન્સ, આઈ ટોલ્ડ યુ કે કન્ટિન્યુઅસ આવે એટલે આઈએનજી આવે જ, ચાલુ આવે પછી એ પ્રેઝન્ટ હોય, પાસ્ટ હોય, ફ્યુચર હોય, એની બરાબર. એટલે આઈએનજી તો લખી જ દેવાનું. This trick will be helpful to you in identifying the tenses. When all tenses will be taught, બધા ટેન્સ શીખવાઈ જશે, પછી જ્યારે આઈડેન્ટિફાઈ કરવાનું આવશે ત્યારે આ ટ્રીક તમને કામ લાગશે. આ શોર્ટ ટ્રિક્સ બરાબર યાદ રાખજો. આઈએનજી આવે એટલે તરત આપણા મગજમાં સ્ટ્રાઇક થઈ જવું જોઈએ કે કન્ટિન્યુઅસ ટેન્સ, પછી એ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ છે કે પાસ્ટ કન્ટિન્યુઅસ છે, ચાલુ વર્તમાન છે કે ચાલુ ભૂતકાળ છે, કેવી રીતે ખબર પડે. તો આગળ જો ટુ બી ના પાસ્ટ ફોર્મ આવે, પાસ્ટ ફોર્મ ઓફ ટુ બી એટલે કે ટુ બી ના ભૂતકાળના રૂપ કયા? વોઝ ઓર વેર. This means past continuous tense. So simple, isn't it? ખૂબ ઇઝી છે. Again, continuous means ing. હવે past continuous, past એટલે past form of to be. ભૂતકાળના to be ના રૂપ કયા? Was અને were. Now you know with which subject you can use was and with whom you can use were. એક વચન હોય તો was વાપરીશું, બહુવચન હોય તો were વાપરીશું. Let's see its tense indicators.
which keywords indicate past continuous tense. It's very important to know. Yesterday at 9 o'clock. Now this 9 is just an example. 9, 10, 11, any time can be given. Barabar. ટૂંકમાં યસ્ટરડે પછી ચોક્કસ સમય જ્યારે ભૂતકાળનો કોઈ ચોક્કસ સમય આપ્યો હોય ત્યારે આ ચાલુ ભૂતકાળ વપરાય છે. યસ્ટરડે સાથે ચોક્કસ સમય આપ્યો હોય ઓર યસ્ટરડે એટ ધીઝ ઓર ધેટ ટાઈમ. હિયર વન થિંગ આઈ વોન્ટ ટુ મેક ટુ ક્લેરિફાય ધેટ યસ્ટરડે એકલું જો હશે ધેર ઇઝ અ વેરી થીન લાઇન ઓફ ડેમાર્કેશન બિટવીન ધ યુઝ ઓફ યસ્ટરડે એન્ડ ધ યુઝ ઓફ યસ્ટરડે વિથ સ્પેસિફિક ટાઈમ. જો એકલું યસ્ટરડે આપ્યું હશે તો યાદ રાખજો સાદું ભૂતકાળ આપણે વાપરવાનું છે. એઝ ફોર એક્ઝામ્પલ આઈ ટોટ સિમ્પલ પાસ્ટ ટેન્સ યસ્ટરડે. યસ્ટરડે આવ્યું એટલે મેં ટોટ એમ બોલ્યું. પણ યસ્ટરડે સાથે જો કોઈ ચોક્કસ સમય આપવામાં આવે આઈ વોઝ કુકિંગ પીઝા એટ ધીસ ટાઈમ યસ્ટરડે. એટ ધીસ ટાઈમ યસ્ટરડે અત્યારે જેટલા વાગ્યા છે એટલા સમયે ગઈકાલે પીઝા બનાવવાની ક્રિયા ચાલુ હતી. વોઝ કુકિંગ. ઓકે સો બી કેરફુલ અગેન. એકલું યસ્ટરડે હોય તો આપણે સાદું ભૂતકાળ વાપરીશું. યસ્ટરડે પછી કોઈ પણ જો સમય આપ્યો હોય તો આપણે ચાલુ ભૂતકાળ વાપરીશું. ઓકે ઇઝ ધેટ ક્લિયર? ઓકે નાવ વી વિલ સી. હા યસ વેન ઇટ ઇઝ યુઝડ. આપણે આ ચાલુ ભૂતકાળ વાપરીશું ક્યારે? તો હમણાં જ મેં તમને આ સમજાવતી વખતે કહ્યું કે ભૂતકાળના કોઈક ચોક્કસ સમયે કોઈ ઘટના કે કોઈ ક્રિયા બને છે એ દર્શાવવા માટે ચાલુ ભૂતકાળ વપરાય. લેટ સી ધ એક્ઝામ્પલ સો ધેટ યુ કેન અન્ડરસ્ટેન્ડ ઇન અ બેટર વે. Rahul was watching TV at this time yesterday. At this time yesterday. See, only yesterday is not used. Eklu yesterday vapraayu nathi. At this time yesterday. Etla atyare jetla vagya che. Etla jyare gaikale vagya ta. E chokkas samay. Yesterday no chokkas samay aapyo che. Etla mate chalu bhutkaal. Barabar? Ane chalu bhutkaal. Chalu etla ng aavyu. Ane bhutkaal Rahul sathe ek vachan. Barabar? Rahul sathe was. વોઝ વોચિંગ. બરાબર. હવે આના યુઝમાં બીજો એક આ પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો બીજો એક યુઝ છે. રિમેમ્બર ઇટ વિથ કનેક્ટિવ વેન એન્ડ વાઇલ. યુ માઇટ હેવ હર્ડ ધીઝ કન્જક્શન્સ. આ કન્જક્શન્સના નામ અને કન્જક્શન્સ કહેવાય. કન્જક્શન એટલે સાદી ભાષામાં કનેક્ટિવ. કનેક્ટિવ એટલે વધારે સરળ ભાષામાં સંયોજકો જેને આપણે ગુજરાતીમાં કહીએ કનેક્ટિવ્સ. બરાબર. વેન એટલે પણ જ્યારે ત્યારે અને વાઇલ એટલે પણ જ્યારે ત્યારે. આ કનેક્ટિવનો જ્યારે ઉપયોગ થયો હોય ત્યારે આપણે ચાલુ ભૂતકાળ પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ વાપરીએ. કેવી રીતે? વી વિલ સી ધેટ થ્રુ એક્ઝામ્પલ. ઓકે ફરીથી કહું, વેન અને વાઇલ વપરાયું હોય ત્યારે આપણે ચાલુ ભૂતકાળ કેવી રીતે વપરાય. લેટ સી. વેન I entered his room, he was playing. This will be helpful to you in filling the blanks of verb forms. When I entered his room, he was playing. When, જ્યારે હું એના રૂમમાં દાખલ થઈ ત્યારે એ રમતો હતો. વેન આવ્યું. વેન વાળા સેન્ટેન્સમાં સાદો ભૂતકાળ, પાછળ વોઝ પ્લેઇંગ. આઈએનજી એટલે ચાલુ અને વોઝ એટલે ભૂતકાળ. હવે આઈડેન્ટિફાય કરતા આવડે ને તમને? ઓકે એટલે વેન વાળા સેન્ટેન્સમાં
વેર પછીના સેન્ટેન્સમાં વેન સિવાયનું જે સેન્ટેન્સ હોય એમાં ચાલુ ભૂતકાળ વાપરી શકાય. લેટ સી વન મોર એક્ઝામ્પલ સો ધેટ યુ કેન અન્ડરસ્ટેન્ડ ધીઝ ઇન અ પ્રોપર વે. Someone knocked at the door while I was cooking. Someone knocked at the door while I was cooking. It means while I was cooking, while. કનેક્ટિવ વાઇલ નો ઉપયોગ થયો. આપણે મીનિંગ જોયું, જ્યારે ત્યારે. જ્યારે હું રસોઈ બનાવતી હતી ત્યારે કોઈકે નોક કર્યું, ઠોક્યું બારણું, બરાબર. તો વાઇલ આવ્યું પાછળ વોઝ કુકિંગ, આઈએનજી એટલે ચાલુ અને વોઝ એટલે ભૂતકાળ. એટલે આ રીતે વાઇલ સાથે પણ વાપરી શકાય. હવે આપણે એમાં ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ જોઈએ. ઇન્ટરોગેશન એટલે ક્વેશ્ચન માર્ક, પ્રશ્નાર્થ. તો અગેઇન ધ બેઝિક સ્ટ્રક્ચર, કરતા ક્યાં આવશે પ્રશ્નાર્થ વાક્યમાં? તો કે બે ક્રિયાપદની વચ્ચે, કરતા હંમેશા વચ્ચે આવશે. આગળ કયો આવશે ક્રિયાપદ? તો કે વોઝ અથવા તો વેર એકોર્ડિંગ ટુ ધ સબ્જેક્ટ. અને ક્રિયાપદ તો કે આઈએનજી ફોર્મ આવશે, બરાબર. પછી અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દ ફોલોડ બાય ક્વેશ્ચન માર્ક. લેટ સી ધ એક્ઝામ્પલ. Was he reading when he you went in his room? When have you connective jare tyare meaning thai. When na agadna sentence ma was be kriya pad, was ane reading, aa was e kriya pad che, biju reading kriya pad che, e beni vacche karta, karta vacche avyo be kriya pad ni, barabar. Jare tame room ma enter thaya, room ma gaya tyare vachto hato. So in this way you can make interrogative sentence. Now let's see WH questions in past continuous tense. It's also very easy, just like the simple interrogative sentence. Sada prashnarth vakya ni jem ache. We will see the example so that you can understand the structure. Sada prashnarth vakya je pramane banavye e j pramane che, bas ડિફરન્સ એટલો છે કે એની આગળ ડબલ્યુ એચ વર્ડ મૂકી દેવાનો. વોટ હોય, વાય હોય, વેર હોય, એની. વોટ વોઝ હી ડુઈંગ એટ ધેટ ટાઈમ યસ્ટરડે? ક્વેશ્ચન માર્ક. At that time yesterday. See, only yesterday is not given. If only yesterday is given, simple past tense should be used. At that time yesterday. ગઈકાલે તે સમય, ગઈકાલનો ચોક્કસ સમય આપ્યો છે. એટલા માટે was અને doing ચાલુ ભૂતકાળ અને પ્રશ્નવાક્ય છે એટલે બેની વચ્ચે કરતા આવ્યું. અને WH questions સાદા પ્રશ્ન જેવું જ છે પણ આગળ WH વર્ડ મૂકી દીધું. ગઈકાલે તે સમયે શું કરતો હતો? Now let's switch over to negative sentence. It's also again very simple. Again, negative means not, and when, where should you use not? The basic structure of negative sentence. Not kya aave? To ke be kriyapad ni vachche aavshe. E be, when negative sentence, it is the type of assertive sentence. વિધાન વાક્યનો જ એક પ્રકાર છે એટલે શરૂઆતમાં કરતા લખી દઈશું. ક્રિયાપદ તરીકે શું આવશે? તો કે પાસ્ટ કન્ટિન્યુઅસ છે એટલે આગળ વોઝ અથવા તો વેર, અને પાછળ કન્ટિન્યુઅસ એટલે આઈએનજી ફોર્મ. અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દ ફોલોડ બાય ફૂલ પોઈન્ટ. લેટ સી ધ એક્ઝામ્પલ. Thank you.
was not reading when teacher entered the class. જ્યારે ટીચર ક્લાસમાં એન્ટર થયા એ વાંચતો ન હતો. નોટ, અગેઇન નોટ ક્યાં આવ્યું? બે ક્રિયાપદની વચ્ચે આગળ વોઝ છે, પાછળ રીડિંગ છે, બરાબર. અને વેન આવ્યું એટલે ચાલુ ભૂતકાળનો આગળ ઉપયોગ થયો. વેન સિવાયના સેન્ટેન્સમાં, વેન સાથેના સેન્ટેન્સમાં સાદો કાળ વપરાય, સાદો ભૂતકાળ, અને વેન સિવાયના સેન્ટેન્સમાં સાદો ભૂતકાળ વાપરીશું. ઓકે, સો ઇન ધીસ વે યુ કેન મેક નેગેટિવ સેન્ટેન્સ. સો ધેટ્સ ઓલ વિથ પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. સો અગેઇન ઇન ધ નેક્સ્ટ સેશન, ઇન ધ નેક્સ્ટ પાર્ટ, વી વિલ સી ધ રિમેનિંગ ટેન્સીસ. આઈ હોપ યુ હેવ અન્ડરસ્ટુડ ધીસ ઇન અ બેટર વે. ઓકે, ગુડ બાય, ટેક કેર.